હેલો દોસ્તો, કેમ છો? હું અમિત કુમાર આજે તમારા માટે સરસ મજાનો એક મોટિવેશનલ વિડિયો લઈને આવ્યો છું। ત્યારે તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે દોસ્તો આજનો વિડિયો સાંભળવા માટે તૈયાર થઈ જાઓ। હો મિત્રો, ઘણીવાર કેવું બને છે, હું તમને રોજ એક નવી વાર્તાઓ કહું છું અને દર વખતે હું તમને એવી વાર્તા લઉં છું મિત્રો કે જે આપણા જીવનની અંદર હંમેશા બનતી જ હોય છે। ઘણીવાર વ્યક્તિને કેવું બને કે લક્ષ્ય મેળવવા માટે એટલી મહેનત કરે અને નિષ્ફળતા મળી જાય। ફરી પાછો લક્ષ્ય મેળવવા એટલી મહેનત કરે અને નિષ્ફળતા મળી જાય। ફરી પાછો એ વ્યક્તિ એમ વિચારે કે નહીં, નિષ્ફળતા એ સફળતાની ચાવી છે એમ વિચારીને ફરી પાછો મહેનત શરૂ કરે, ખૂબ મહેનત કરે અને ફરી પાછી જોઈને નિષ્ફળતા મળે તો વારંવાર પ્રયત્ન કરવા છતાં પણ મિત્રો આપણને નિષ્ફળતા મળે તો શું કરવું? આજે મારે તમારી સમક્ષ આવી જ કંઈક એક ગજબની મિત્રો વાત કરવાની છે। તો દોસ્તો એક નમ્ર વિનંતી છે કે ક્યાંય જતા ના રહેતા હો કે કેમ કે આ વિડિયો આખો તમારે સાંભળવાનો છે અને એના પરથી આપણને શું શીખવા મળે છે એ આજે તમારે મને કહેવાનું છે। બરાબર છે દોસ્તો? મિત્રો, સમસ્યાઓ આપણા જીવનની અંદર હંમેશા ભણેલી છે। સુખ આવે છે, દુઃખ આવે છે, સુખ આવે છે, દુઃખ આવે છે અને દરરોજ આપણી જિંદગીની કસોટીઓ હંમેશા માટે ચાલુ જ રહેતી હોય છે દોસ્તો। પણ આ બધી કસોટીઓની અંદર આપણે પાસ થવાનું છે, સફળ થવાનું છે અને આપણે આપણા લક્ષ્ય સુધી પહોંચવાનું છે। મિત્રો, એક વખત નિષ્ફળતા મળી જાય તો વ્યક્તિ એમ થઈ જાય કે ચલો બીજી વખત મહેનત કરીએ, બે વખત નિષ્ફળતા મળે તો વ્યક્તિ વિચારે કે ચલો ત્રીજી વખત મહેનત કરીએ। પણ જો સતત નિષ્ફળતા મળે તો શું કરવું? તો પણ શું કરવું ને મિત્રો, એ મારે આજે તમારી સમક્ષ ચર્ચા કરવાની છે। તો વાર્તા શરૂ કરતા પહેલા મારા તમામ મિત્રોને નમ્ર વિનંતી છે કે દોસ્તો જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો YouTube માં જઈ અમિત ટ્યુશન ક્લાસીસ સર્ચ કરી અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને મારા અવનવા વિડિયો તમને દરરોજના મળતા રહેશે। હો દોસ્તો, ચલો હવે આપણે શરૂઆત કરીએ આજની એક વાર્તાની। મિત્રો, તમને બધાને ખબર છે કે જાપાન દેશ, તમે બધા જાણો છો કે જાપાન દેશ એટલે ટેકનોલોજી વાળો દેશ। મિત્રો, એકદમ નાનકડો દેશ છે, બહુ નાનકડો દેશ, પણ મિત્રો ત્યાંના લોકોએ એટલી બધી ટેકનોલોજીનો વિકાસ કર્યો છે મિત્રો કે તમે ન પૂછો વાત। ખરેખર મિત્રો, જો જિંદગીની એક વખત કોઈ દેશની મુલાકાત લેવાની થાય ને તો જાપાનની મુલાકાત લેજો, કેમ કે ભરપૂર ટેકનોલોજી જો કોઈ દેશે અપનાવી હોય ને તો એ જાપાન દેશ છે અને ફર્સ્ટ નંબર ઉપર એ અત્યારે છે મિત્રો ટેકનોલોજીની અંદર। તમે બધા જ જાણો છો મિત્રો, પરંતુ તમને એ કદાચ ખબર ના હોય કે જાપાનના લોકોને સૌથી પ્રિય ખોરાક કયો છે? ખબર છે મારા મિત્રોને તો બધી ખબર છે, માછલી। શું છે? માછલી। કેમ કે તમે બધા જાણો કે જાપાનની આજુબાજુ ફરતે શું આવેલું છે? સમુદ્ર, અને સમુદ્રની અંદરથી શું મળે? માછલી જ મળે। આપણી જેમ આજુબાજુ બધે ફરતી જમીન થોડી છે કે આપણે મકાઈ ને ડાંગર ને ચણા ને ઘઉં ને બધું ઉગાડી શકીએ। ત્યાંના લોકોને આજુબાજુ પાણીની અંદર શું હોય? માછલી। એટલે ત્યાંના લોકોને મિત્રો કેવું ખબર છે કે માછલી બહુ જ ભાવે, પણ પાછું માછલી ખાવામાં પાછી એમની ટેકનિક, ગજબની ટેકનિક। કેવી માછલી ખાય ખબર છે? દરિયામાંથી નીકાળીને તરત તાજી જ માછલી ખાવાની। મિત્રો, ઘણાને કેવી ટેવ હોય કે કાલે માછલી મરી હોય તો આજે કાપીને ખાય। મિત્રો, હું તો એમાં નથી માનતો, શુદ્ધ શાકાહારી વ્યક્તિમાં જ માનું છું કે આપણે જીવ હત્યા ના કરવી જોઈએ। બરાબર છે? જીવ હત્યા કરી અને આપણને ખાવાનું શોભતું જ નથી મિત્રો। બરાબર છે? આપણા મનના વિચારો પણ રાક્ષસી થઈ જાય। એટલે હું તમને બધાને એ સલાહ પહેલા આપવા માંગુ છું કે મિત્રો ક્યારે કોઈની હિંસા કરીને ખાવું ના જ જોઈએ। પણ આ તો જાપાનના લોકોની વાત આવી છે એટલે મિત્રો વાત કરું છું। એટલે જાપાનના લોકો માછલી ખાવાના બહુ જ શોખીન લોકો છે અને પાછા કેવા મિત્રો, એ દરિયાની અંદર ફરવા જાય જો માછલી અંદર તરતી મળી જાય તો એને પકડી અને તરત જ કિનારે શેકીને તરત ખાઈ જવાની। એટલે ટૂંકમાં કહેવાનો મતલબ જેવી રીતના આપણે તાજું શાકભાજી ખાઈએ ને એવી રીતના આપણે તાજા શાકભાજીની અંદર કેટલો સરસ મજાનો ટેસ્ટ આવતો હોય, એવી રીતના જાપાનના લોકોને કેવું કે તાજી માછલી ખાય ને તો જ, બાકી જો 2 કલાક બી માછલી મર્યા પછી જો 2 કલાક બી થઈ ગયા ને તો એ લોકો માછલી નહીં ખાય। બોલો હવે મિત્રો એક વસ્તુ વિચારો કે જે વસ્તુની સતત માંગ રહેતી હોય એ વસ્તુ ખૂટી જાય કે ના ખૂટી જાય? શું કેવું છે તમારું? ખૂટી જાય કે ના ખૂટી જાય? ખૂટી જાય। એટલે ઘટના કેવી બની કે જાપાનના દરિયાની આજુબાજુ નજીકનો જે વિસ્તાર છે, નજીકનો દરિયો, ત્યાં શું છે? માછલીઓ બહુ ઓછી। એટલે હવે એક વસ્તુ છે કે માછલીઓ આજુબાજુ
ઓછી હોય એટલે દરિયો ખેડનાર જે માછીમારો એમને શું કરવું પડે છે, પોતાની બોટ લઈને મધ દરિયે જવું પડે અને મધ દરિયે જઈ અને પછી ત્યાંથી માછલીઓ મારી અને ફરી પાછું લઈને આવવું પડે. હવે દોસ્તો પ્રોબ્લેમ શું ઉભો થયો? પ્રોબ્લેમ શું ઉભો થવાનો એમ કહો કે જાપાનના લોકો તો તાજી માછલી ખાવાના શોખીન લોકો છે, એટલે એ લોકો આ માછલીને ખરીદવાના ખરા. કેમ? કેમ કે 5-6 કલાક માછીમારને અંદર જતા થાય, એ માછલીને મારે બધી માછલીઓ કરતા ફરી રિટર્નમાં આવે એટલે 8-10 કલાક થઈ જાય, એટલે માછલી કેવી બની ગઈ? વાસી. હવે ઘટના કેવી બની મિત્રો? સાંભળજો, ક્યાં જતા ન રહેતા. આખો વિડીયો સાંભળશો તો દોસ્તો તમને મજા આવશે અને ખૂબ આનંદ આવશે મિત્રો. બરાબર છે? એટલે માછીમારો કેટલે 8 કલાક સુધી લઈને આવે મરેલી માછલીને, 8 કલાક પછી એ માછલીઓને બજારમાં વેચવા માટે મૂકે, એટલે કોઈ વ્યક્તિ માછલી ખરીદે નહીં. એટલે સાલું આ તો પ્રોબ્લેમ ઉભો થયો. એટલે માછીમારો વિચારવા પડ્યા કે હવે અમારી માછલી સાલી વેચાતી નથી, એટલે અમારે કંઈક પ્લાનિંગ કરવું પડે. કેમ કે જાપાનના લોકો મિત્રો હંમેશા તાજી માછલી ખાવાના શોખીન વ્યક્તિ છે. મિત્રો પછી કેવી ઘટના બની કે જાપાનના લોકો ટેકનોલોજી વાળા, એટલે તરત એમને વિચાર કર્યો કે ચલો આપણે કેવું કરીએ કે આ માછલીઓને તાજી રાખવા માટે આપણી જે બોટ છે એ બોટની અંદર ફ્રીઝરની વ્યવસ્થા કરી દઈએ. હવે તમે બધા જ જાણો છો દોસ્તો કે ફ્રીઝરની અંદર મૂકેલી કોઈ પણ વસ્તુ હંમેશા તાજી જ રહેતી હોય છે. એટલે એમની બોટની અંદર શું કર્યું, એમને ફ્રીઝર ગોઠવી દીધું અને પછી એ લોકો શિકાર કરવા, માછલીને પકડો, જાળ નાખવા માટે ઉપડી જાય દરિયાની અંદર. પણ ઘટના કેવી બની કે મિત્રો એ માછલીને ત્યાં પકડે, મારી નાખે ને પછી ફ્રીઝરમાં મૂકી દે, ફરી પાછા આવતા 8-10 કલાક થઈ જાય. એટલે લોકોને ખબર પડી, એટલે ફરી પાછા રિટર્નમાં આવે અને પછી માછલી ફરી પાછી બજારમાં મૂકે. એટલે કહેવાનો મતલબ કે જાપાની લોકો તો તાજી માછલીને ઓળખી જ કાઢે, ફ્રીઝરમાં મૂકેલી. એટલે એ લોકોને ફરી પાછા ટેસ્ટ કરે, એટલે ટેસ્ટ કર્યો એટલે એમને ખબર પડી કે નહીં, આ માછલી તાજી નથી, આ તો ફ્રીઝરમાં મૂકેલી, આને શું ખાય. એટલે જાપાનના લોકોએ ફરી પાછું માછલી ખાવાનું બંધ કર્યું. હવે તાજી માછલી જ ખાવાની. એટલે માછીમારો બિચારા પ્રોબ્લેમમાં આવી ગયા કે સાલું કરવું શું, આ લોકોનું કરવું શું અમારે? કેમ કે માછલીઓ ના વેચાય તો અમારું ગુજરાન કઈ રીતે ચલાવીશું? દોસ્તો સાંભળજો, દરેક સમસ્યાનું સમાધાન છે જિંદગીમાં. મારે તમને મારે માછલી ખાતા નથી શીખવાડવાનું મિત્રો. ક્યારે પણ કોઈ વ્યક્તિની હિંસા, કોઈ પ્રાણીની હિંસા કરીને ક્યારે પણ આપણા જીવનમાં ના ખાવું જોઈએ. કેમ કે આપણે કઈ વાઘ કે સિંહ નથી, બરાબર છે, કે જે આપણને માંસાહારી હોઈએ. આપણે તો મિત્રો શુદ્ધ શાકાહારી વ્યક્તિ છીએ અને હંમેશા આપણે શુદ્ધ શાકાહારી ખોરાક જ લેવો જોઈએ, જેથી આપણું મન, વચન અને કર્મ મિત્રો મહાન રહે. બરાબર છે દોસ્તો? મારે કોઈને માછલી ખાવા માટે નથી પ્રેરતો દોસ્તો, પણ આ તો એક વાર્તા કહું છું, એ વાર્તાને જ તમે સાંભળજો દોસ્તો. તો પછી ઘટના કેવી બની કે માછીમારો ફરી પાછા ટેન્શનમાં આવ્યા. સાલું અમારી બોટની અંદર અમે ફ્રીઝર ગોઠવ્યું, છતાં પણ આનો કઈ ઉકેલ આવ્યો નહીં. હવે શું કરવું? એટલે પછી એમને એક પ્લાન એવો કર્યો કે આપણે એવું કરીએ કે આપણી બોટની અંદર એક ટેન્ક મૂકી દઈએ અને એ ટેન્કની અંદર પાણી ભરી દઈએ અને એ પાણીની અંદર આપણે આ માછલીઓને બધી ભરી દઈએ. એટલે માછલીઓ જીવતી જ રહેશે અને માછલીઓ જીવતી રહેશે એટલે કિનારે લઈ જઈશું અને ફરીથી સોરી દોસ્તો, કિનારે લઈ જઈશું અને કિનારે લઈ જઈને પછી એમને મારી નાખીશું અને પછી લોકોને આપી દઈશું. એટલે લોકોને તાજી માછલીઓ મળશે ખાવા. ઘટના કેવી બની દોસ્તો? ગજબની ઘટના બની. એટલે માછીમારો આવો પ્લાન કર્યો, ફરી પાછો દરિયો ખેડવા ઉપડી ગયા, માછલીનો શિકાર કર્યો અને એક ટેન્ક હતું, એ ટેન્કની અંદર માછલીઓ ભરવાની શરૂઆત કરી દીધી. અંદર પાણી હતું એટલે માછલીઓ જીવતી જ રહેવાની. હવે ઘટના કેવી બની મિત્રો? પણ ટેન્ક એટલે તમે જાણો કે હવે આ લોકો શિકાર કરે એટલે કઈ 2, 5 કે 25 માછલી થોડી શિકાર કરે મિત્રો. કોથળા ભરાય એટલી માછલીઓ. બિચારી માછલીને હલવાની જગ્યા ના મળે ને એવી ટેન્ક ભરતી હતી. બોલો, જાપાનના જે માછીમારો હતો એ શું કર્યું મિત્રો? દરિયાની અંદર જઈને બરાબર સાંભળજો, તો ગજબનો પોઈન્ટ છે આ વાર્તાનો, કે એ લોકોએ શું કર્યું કે દરિયાની અંદર જે પોતાની બોટ લઈને ગયા હતા એ બોટની અંદર એમને પાણીની ટેન્ક મૂકી, પણ પાણીની ટેન્કની અંદર એમને શું કર્યું કે એટલી બધી માછલીઓ ભરી દીધી કે બિચારાને માછલીને હલવાની પણ મળ્યું નહીં. અને એ માછલીઓને ફરી પાછા કિનારે લઈને આવ્યા અને એ માછલીઓ ફરી પાછી બજારમાં મૂકીને વેચી. એટલે ઘટના કેવી બની કે બિચારી 8-10 કલાક સુધી માછલી એકદમ આમ સ્થિર પડી રહી ને, જીવતી તો રહી દોસ્તો, જીવતી તો રહી, પણ ઘટના કેવી બની? એ સ્થિર પડી રહી એટલે એની અંદર એક પ્રકારની સુસ્તી ના મળે. એટલે જાપાનના લોકો ફરી પાછી એ માછલી ચાખી અને ફરી પાછું જોઈએ એવો સ્વાદ જ નહીં આવ્યો એમને, કે આ સાલી માછલીઓ તો છે પણ આમાં જોઈએ એવો ટેસ્ટ નથી યાર. એટલે ઘટના કેવી બની કે હવે માછીમારો બિચારા થાકી ગયા કે સાલું કરવું તો કરવું શું અમારે આનું એમ. હવે મિત્રો શું એ સમસ્યાનું સમાધાન આવી શકશે? હા, આવી શકશે. સાંભળજો, વાર્તા આખી સાંભળશો તો ખબર પડશે.
પછી માછીમારોએ શું નક્કી કર્યું મિત્રો? સાંભળજો, આ ગજબનો પોઈન્ટ, આ વાર્તાનો ગજબનો પોઈન્ટ. માછીમારોએ શું કર્યું કે સાલું હવે શું કરવું અમારે? એટલે માછીમારોએ શું કર્યું? જે પાણીની ટેન્ક હતી ને એ રેવા જ દીધી એમને, પણ મધ દરિયે જઈ અને જેટલી માછલીઓનો શિકાર કર્યો હતો એ બધી માછલીઓને પાણીના ટેન્કમાં તો નાખી જ, બરાબર છે. એટલે માછલીઓ જીવતી તો રહી પણ બિલકુલ હલે નહીં. એટલે એમને શું કર્યું? થોડાક શાર્ક માછલીના બચ્ચા પકડ્યા. શું પકડ્યું? સાંભળજો બરાબર. શાર્ક માછલીના બચ્ચા પકડ્યા. એટલે શાર્ક માછલીના બચ્ચા હતા એ આ ટેન્ક, જે પાણીની ટેન્ક જે માછલીઓ મૂકવા માટે બનાવેલી હતી, એ બનાવેલી ટેન્કની અંદર શાર્ક માછલીના થોડીક શાર્ક માછલીઓ નાખી દીધી. હવે ઘટના કેવી બને તમે બધા જાણો છો કે શાર્ક માછલી નાની માછલીને ખાઈ જાય. મેં આગલા વિડીયોમાં પણ તમારી જોડે આવી વાત કરી હતી દોસ્તો, તમને યાદ હોય તો મારા આગલા વિડીયોમાં. તો ઘટના કેવી બની કે શાર્ક માછલી જેવી એ ટેન્કની અંદર નાખી એટલે એને તો ભરપેટ માછલીઓ મળવા માંડી. ઓહો હો હો હો, શું વાત કરો! માછલીઓનો ઢગલા. એટલે શાર્ક માછલી દોડતી આમ જાય એટલે બધી માછલીઓ ઉરડાટ આ બાજુ ફરે. એમ કરતા કરતા શાર્ક માછલીને તો ખોરાક મળી ગયો, હવે ધરાઈ જાય એટલે પાછી શાર્ક માછલી ઉભી રહે. પણ મિત્રો શાર્ક માછલી જરાક બી પાણીમાં તરે ને એટલે પેલી જે સાદી માછલીઓ હતી ને બિચારી દોડી દોડીને થાકી ગઈ મિત્રો. પરંતુ આનું એક જબરજસ્ત પરિણામ મળ્યું. એ તમે બધા જાણી ગયા હશો કે આ બધી માછીમારો જ્યારે કિનારે લઈને આવ્યા અને પછી એમને મારી અને પછી બજારમાં વેચી, તો એ બધા લોકો જાપાનના હતા, એમને બહુ મસ્ત ટેસ્ટ આવ્યો. બોલો કેમ કે માછીમારોએ શું પ્લાન કર્યો કે એમની જે માછલીઓ પકડવા માટે એમને જે ટેન્ક મૂકી હતી એ ટેન્કની અંદર એમને થોડીક શું નાખી દીધી હતી? શાર્ક માછલીઓ. એટલે શાર્ક માછલીઓ શું કરતી? પેલી સાદી માછલીઓને દોડાયા જ કરતી. એટલે એમની સુસ્તી ના ગઈ અને એના કારણસર એ માછલીઓ જીવતી અને સજાગ માઇન્ડ વાળી રહી. એના કારણસર એ માછલીઓ કિનારે આવીને પછી એમને મારી નાખી. એટલે પછી પેલા જે જાપાનના લોકો હતા એમને એ માછલીઓ ખૂબ જ ભાવીને ખૂબ જ આનંદ આવી ગયો. દોસ્તો તમને પણ ખબર પડી ગઈ હશે કે આ દુનિયાની અંદર આપણે દરેક સમસ્યાનું સમાધાન મળી જ શકે છે. આજની વાર્તાનું આપણને મોરલ શું મળ્યું? આજે આપણી વાર્તા પરથી શું શીખી ગયા? તો આજની વાર્તા પરથી આપણે એવું શીખી ગયા દોસ્તો કે આ દુનિયાની અંદર તમામ સમસ્યાનું સમાધાન છે જ. બરાબર છે દોસ્તો. એટલે જિંદગીની અંદર ક્યારે એવું ના વિચારી લેવાનું કે સાલું આ મોટી સમસ્યા આવી ગઈ છે, હવે મારે શું કરવું, એમ કોઈ દિવસ ટેન્શનમાં આવતા નહીં દોસ્તો. કેમ કે તમારી સમસ્યા છે તો એનું સમાધાન લાવવાનું કંઈક ને કંઈક તમારા મનની અંદર વિચાર કરો. 100% તમે સમાધાન લાવી શકશો. બરાબર છે દોસ્તો. જો માછીમારો એમ વિચાર્યું હોત કે હવે સાલું શું કરવું, આટલે બધા દૂરથી માછલી લાવવાની છે અને એ તાજી નથી રહી શકવાની, અને એમને ટેન્ક બનાવી છતાં પણ એની અંદર માછલીઓ ભરી, પણ માછલીઓ કહેવાનો મતલબ કે આમ બિલકુલ એકાગ્ર ના રહે. બરાબર છે. તો છતાં પણ એ જાપાનના લોકોને ના ભાવી, કેમ કે માછલી જો એક્ટિવ રહેતી તો પણ એ જાપાનના લોકો ખાઈ જતા. પણ પછી શું કર્યું? એ માછલીનું જે ટેન્ક હતું એ ટેન્કની અંદર થોડી શાર્ક માછલી નાખી દીધી અને શાર્ક માછલી એમની પાછળ પડવાનું ચાલુ કરી દીધું. એટલે પેલી માછલીઓ એ ટેન્કની અંદર ગોળ ગોળ ફરવા લાગી અને જીવતી અને સજાગ રહી, અને એના કારણસર પછી કિનારે આવીને એને મારી નાખી અને પછી જાપાનના લોકોને આપી. તો જાપાનના લોકોને બહુ મસ્ત ટેસ્ટ આવી ગયો. બરાબર છે દોસ્તો. મિત્રો માછલીનો ટેસ્ટ કેવો આવે છે એ મારે શીખવાડવા માટે તમને વિડીયો નથી બનાવ્યો. મેં એટલા માટે વિડીયો બનાવ્યો છે કે આ વાર્તા પરથી આપણને શું શીખવા મળે છે કે આ દુનિયાની અંદર તમામ સમસ્યાનું સમાધાન છે, ઉકેલ છે. ક્યારે પણ જિંદગીમાં એવું ના વિચારવું જોઈએ કે હવે આ સાલો જિંદગીનો બહુ મોટો પ્રોબ્લેમ આવી ગયો છે, હવે હું સોલ્વ કરી શકું તેમ નથી. બરાબર છે દોસ્તો. એટલે હું તમને ખાસ કહું છું મિત્રો કે જિંદગીની અંદર ક્યારે પણ નાસીપાસ ન થતા, ક્યારે કોઈક સમસ્યાનું સમાધાન તમે ના કરી શકો તો તમારા મિત્રો, પરિવાર, કુટુંબ એમને બધાના વ્યક્તિઓનો તમે અભિપ્રાય લો અને તમે તમારી સમસ્યાનું મિત્રો સમાધાન લાવો. જીવનમાં ખૂબ આગળ વધો, મહાન વ્યક્તિ બનો, એમ કહી અને હું મિત્રો આજનો મારો વિડીયો પૂરો કરું છું. આવતીકાલે ફરીથી એક નવા વિડીયો સાથે, નવી વાત સાથે મળીશું. ત્યાં સુધી મને રજા આપજો, પણ મારો વિડીયો શેર કરવાનું દોસ્તો ભૂલતા નહીં. અને યુટ્યુબમાં જઈ અમિત ટ્યુશન ક્લાસીસ ચેનલ સબસ્ક્રાઇબ કરી અને દરરોજના મારા વિડીયો તમને મળતા રહેશે એવી આશા સહ આજનો વિડીયો હું દોસ્તો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.